નમસ્કાર, જેનેસ ટીવીમાં આપનું સ્વાગત છે. હું સંજય રાવલ. તો આગળ વાત કરીએ તો આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો શિયાવામાં મેળો ભરાયો. આદિવાસી સમાજનું ઘોડાપુર ઉમટ્યું. આબુ અંબાજી હાઈવે માર્ગ બંધ કરાયો. શક્તિ ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાન સીમા પર અરાવલી પહાડોમાં આવેલું જગતજનનીમાં અંબાનું પ્રાચીન તીર્થ છે. આજથી વર્ષો પહેલાં આ ધામમાં વનવાસી સમાજના લોકો વસતા હતા અને દેવીની ઉપાસના કરતા હતા. સમય જતાં આ સમાજના લોકો ધીરે ધીરે જંગલ તરફ પ્રયાણ કરવા લાગ્યા અને વનમાં વસવા લાગ્યા, એટલે આ લોકો વનવાસી સમાજ તરીકે ઓળખાવા લાગ્યા. ગુજરાત અને રાજસ્થાન સરહદ પરના વિવિધ ગામોમાં આદિવાસી સમાજની બહુમતી છે અને આજે પણ આ સમાજના લોકોમાં મેરા અને તહેવારનો મહેમા અનેરો છે. આ સમાજના લોકો મોટાભાગે જંગલમાં છૂટા છવાયા ઘર માંડી રહે છે અને જ્યારે વારે તહેવારે ભરાતા મેરાઓમાં બધા સાથે મળીને રહેતા હોય છે, ત્યારે આવો જ એક મેરો કલા અને આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરે છે. તે મેરો અંબાજીથી આબુના માર્ગ પર નદીના કિનારે ભરાય છે અને આ મહામેરામાં આદિવાસી સમાજ આવી નાચગાન કરી આનંદ મેળવે છે અને બાદમાં જલોઈ ફરિયાવાળા લોકો શિવ પાર્વતીની મૂર્તિ સાથે ઝવેરા સાથે બારકીઓ આવી મેરાની પૂર્ણાહુતિ થાય છે. આ મહામેરામાં ભારે ભીડ હોવાના કારણે આબુ અને અંબાજીનો હાઈવે માર્ગ પોલીસ તરફથી બંધ રાખવામાં આવ્યો હતો. हमने सीनियर सेकेंडरी स्कूल में मैं व्याख्याता के पद पर हूँ, हिंदी की पोस्ट पे. तो यहाँ पर जब मेरे को भी यहाँ पर 10 साल हो गए, मैं इस मेले को देख रहा हूँ. लेकिन इस मेले की शुरुआत यहाँ पर कैसे हुई, इसका इतिहास के बारे में बताना चाहता हूँ कि हमारे यहाँ से अपने सादड़ी के अंदर एक मेला भरता था, तो वहाँ पर यहाँ के सियावा के भी लोग गए थे. तो यहाँ पर मेलों के अंदर लड़कियों को ले जाना, ये अपना जो खींचना करता कहते हैं उसके अनुसार होता है. तो वहाँ पर से एक लड़की को खींच करके लेके आए थे मेले के अंदर से. तो वो लड़की यहाँ पर लाई और यहाँ लाने के बाद में इनको यहाँ पर बहुत दुख होने लगा, सबको गांव वालों को परेशान करने लगी वो लड़की, क्योंकि वो देवी के रूप में थी. फिर यहाँ ला करके फिर के सबको कष्ट आने लगे, तो इसका दूर कैसे होगा. तो उसने कहा यहाँ पर भी एक गणगौर स्थापित करो और गणगौर की पूजा करो शिव पार्वती की. और उस समय के बाद में यह स्थापना की गई और उसी दिन से इस मेले की यहाँ पर शुरुआत हुई. बहुत पुराना मेला है ये, आज का नहीं है, लेकिन दूर दूर से राजस्थान के अलावा भी अपने उदयपुर, गुजरात, बनासकांठा और यहाँ सिरोही डिस्ट्रिक्ट पिंडवाड़ा के सभी आदिवासी यहाँ आते हैं. दो दिन का होता है, 23 तारीख को ये रात को भरा गया था, आज 24 तारीख को आज दिन भर यह मेला भरा जाएगा. और शाम को यहाँ 2 बजे नदी के नीचे ही पुल के नीचे गणगौर लेकर आएंगे. गाँव वाले जो उसकी स्थापना जलोईया वाले करते हैं, गणगौर की तैयारी वही करते हैं और वही पूछते हैं सबसे पहले जलोईया फली के लोग, क्योंकि वही वहाँ से लेकर आए थे उसको सादड़ी से, तो उनके लिए हिस्से में आता है. और गणगौर वहाँ तैयार होती है 6-7 दिन तक, और आज 2 बजे बाद में यहाँ लेकर आएंगे गणगौर को और उसके तरफ चारों तरफ नाचेंगे. और શિયાવા મેરો ચૈત્રવત 4th સાંજથી ચૈત્રવત 5th સાંજ સુધી શિયાવા ગામમાં જાહેર માર્ગ પર અને પુલ નીચે ભરાય છે. આ મેળામાં આદિવાસી સમાજની ઝાંખી અને વિવિધ કલાઓના દર્શન થાય છે. અહીં મેરા જેવું વાતાવરણ હોય છે, દુકાનો લાગે છે, ઝૂલાઓ અને વિવિધ ખાણીપીણીની દુકાનો લાગે છે અને આદિવાસી સમાજની બહેનો અને ભાઈઓ વિવિધ ડ્રેસોમાં નાચગાન કરી મેરાનો આનંદ માણે છે. આજે આટલી ગરમીમાં પણ શિયાવા મેરો નદી કાંઠે ભરાયો હતો અને આ મેરો પ્રાચીન કાળથી ભરાય છે. આ મેરાની ખાસિયત એ છે કે સાદડી ગામમાં મેરો ભરાયો હતો ત્યારે શિયાવા ગામના ભાઈઓ રાજસ્થાન જઈ આ મેરામાંથી એક છોકરી ઉપાડી શિયાવા ગામમાં લઈ આવ્યા હતા અને આ છોકરી અહીં આવી લોકોને અને ગ્રામજનોને ભારે હેરાન કરવા લાગી. આથી ગ્રામજનોને માલુમ પડ્યું કે આ દેવીનો અવતાર છે. ત્યારે ગ્રામજનો આના ઉપાય માટે બુદ્ધિજીવી લોકો પાસે ગયા અને આ નદી પાસે ગણગોર શિવ પાર્વતીની મૂર્તિ બનાવી પૂજા કરવાની વાત કરે અને આ જ કારણે દર વર્ષે અહીં જલોયા ફરીના લોકો આજના દિવસે શિવ અને પાર્વતીની મૂર્તિ જંગલની વસ્તુઓથી બનાવી નાચતા કૂદતા શિયાવા ગામે આવે છે અને આ શોભાયાત્રામાં આદિવાસી સમાજની બહેનો નાચગાન કરી અહીં નદી કાંઠે પૂજા કરે વિધિ કરે છે.
અને ત્યારબાદ મીરાની પૂર્ણાહુતિ થાય છે। આજની 21મી સદીમાં પણ આ સમાજ પોતાની પરંપરાને વર્ગી રહ્યું છે અને પોતાના સમાજમાં થતા દરેક મેરાઓમાં પોતાની આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવે છે। મેરામાં વધુ ભીડ હોવાના કારણે આબુ અંબાજી માર્ગ બંધ કરવામાં આવ્યો હતો। પોલીસ તરફથી અને વહીવટી તંત્ર તરફથી તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી।